હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ કુક વિથ નીલમમાં. આજે આપણે બનાવીશું મસાલા ઇડલી, જે બનાવવી ખૂબ જ સરળ છે અને ટેસ્ટમાં પણ સરસ બનશે. સવારે નાસ્તામાં ખવાય તેવી આ રેસીપીનો વિડીયો જો તમને પસંદ આવે તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો. મસાલા ઇડલી બનાવવા સૌથી પહેલાં ઇડલીને આ રીતે ટુકડામાં સમારી લેવાના છે. તો મેં અહીંયા 12 ઇડલી જેની આ રીતે ટુકડા કરી લીધા છે. હવે ઇડલી વઘારવા એક પેનમાં 3-4 ચમચી જેવું તેલ એડ કરવાનું. તેલ ગરમ થાય ને ત્યાં સુધી આપણે ગેસની આંચ ફાસ્ટ રાખવાની અને પછી મીડિયમ આંચ પર 1 ચમચી જીરું એડ કરીશું. જીરું તતડે એટલે તેમાં 10થી 12 મીઠા લીમડાના પાન એડ કરવાના. 2 મરચાં અને 5થી 6 કળી લસણને આ રીતે મેં સમારી લીધી છે, તે એડ કરી દઈશું અને અડધી મિનિટ જેવું શેકાવા દઈશું. હવે એક મોટું ટામેટું અને એક મોટી ડુંગળીને ચોપરમાં ક્રશ કર્યું છે, તે એડ કરી લઈશું. તો ડુંગળી અને ટામેટાને ઝીણા સમારીને પણ એડ કરી શકાય અને ડુંગળી અને ટામેટાને 3-4 મિનિટ જેવું સાંતળી લઈશું, એટલે આ રીતે તેલ છૂટું પડી જશે. હવે તેમાં અડધી ચમચી હળદર પાવડર એડ કરવાનો, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું અને થોડીક વાર સાંતળી લઈશું, 10-15 સેકન્ડ જેવું. તો હવે તેમાં સમારેલી ઇડલી એડ કરી લેવાની અને મિક્સ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું. તો જો ઇડલીમાં તમે મીઠું એડ કર્યું હોય તો તે પ્રમાણે એડ કરવું અને 1/4 ચમચી જેટલો સાંભાર મસાલો એડ કરવાનો અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો ઇડલી બનાવવાની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી જ છે, તમે ક્લિક કરીને જોઈ શકો છો. અને છેલ્લે ફ્રેશ લીલા ધાણા એડ કરી લેવાના અને મિક્સ કરી લઈશું. તો આ ઇડલી બનાવવી એટલી ઇઝી છે ને અને ટેસ્ટમાં પણ બહુ સરસ લાગે છે, જેથી ખાવાની તો ખૂબ જ મજા પડે છે. તો હવે ગરમ ગરમ ઇડલીને સર્વ કરી લઈશું. તો આ ઇડલીને ચટણી સાથે કે ચા સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.